હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી ટેસ્ટી એવો નવો નાસ્તો. આ નાસ્તો 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો તમે તળેલા નાસ્તા ખાઈને કંટાળી ગયા હો તો આ ટેસ્ટી એવો અને ઓછી સામગ્રી અને ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. અને આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો તેને પણ ખૂબ જ ભાવશે. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી ફરાળી નાસ્તો બનાવવા માટે એક પેનમાં અડધો કપ કાચા સિંગના દાણાને શેકી લઈશું. સતત હલાવતા રહીશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે સિંગ દાણા શેકાઈ ગયા છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડા થવા દઈશું. ઠંડા થાય એટલે ફોતરા કાઢીને તેને મિક્સર જારમાં અધકચરા વાટી લઈશું. હવે લઈશું 4 મીડિયમ સાઇઝના બટેટા. તમે તમારા ઘરના સભ્યો હોય તે પ્રમાણે લેવા. તેની છાલ ઉતારીને બટેટાને સારી રીતના ધોઈ લઈશું. ધોઈને બટેટાને ખમણી વડે છીણી લઈશું. આ રીતના મોટું ખમણ હોય એનાથી તમારે બટેટાને ખમણવાના. તમે ફરાળમાં બટેટાની સૂકી ભાજી બનાવતા હશો પણ આવી રીતના ક્યારેય ના બનાવી હોય તો જરૂર એક વખત ટ્રાય કરજો. છીણને 3 થી 4 પાણીથી સારી રીતના ધોઈ લઈશું અને પછી તેને ચાળણીમાં નિતારી દઈશું એટલે વધારાનું પાણી નીતરી જશે. હવે એક પેન લઈશું, તેમાં 2 ટેબલ સ્પૂન તેલ કે ઘી ગરમ મૂકીશું. ઘણા લોકો ફરાળમાં તેલ ના ખાતા હોય તો તેને ઘીનો ઉપયોગ કરવો. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું. જીરાનો કલર બદલાય એટલે 2 લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ આદુનું છીણ અને થોડા મીઠા લીમડાના પાન નાખીને ત્રણેય વસ્તુને અડધી મિનિટ જેવું સાતળી લઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ. જો તમે ફરાળમાં તલ ના ખાતા હો તો તેને સ્કીપ કરી દેવા. 1/4 ટીસ્પૂન હિંગ નાખીને સારી રીતના મિક્સ કરી દઈએ. પછી તેમાં બટેટાનું છીણ ઉમેરીને મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો છીણમાં બિલકુલ પાણી નથી. આ રીતે પાણીને નિતારીને પછી જ ઉમેરીશું. હવે 2 મિનિટ જેવું તેને ખુલ્લું આ રીતે સાતળી લઈશું. તેમાં 1 ટીસ્પૂન સિંધવ મીઠું ઉમેરીને મિક્સ કરીશું. બટેટાના ટુકડા કરતાં બટેટાનું છીણ ઝડપથી કૂક થઈ જશે. 2 મિનિટ જેવું મેં સાતળ્યું છે. હવે ઢાંકણ ઢાંકીને 3 મિનિટ જેવું થવા દઈશું. 3 મિનિટ જેવું થયું છે. તમે જોઈ શકો છો બટેટાનું છીણ સરસ રીતના સતળાઈ ગયું છે. હવે તેમાં મસાલા કરી લઈએ તો અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર. અહીંયા આપણે તીખાસમાં લીલા મરચાં, મરી પાવડર, લાલ મરચું પાવડર ઉમેર્યા છે એટલે તમે તમારા તીખાસના ટેસ્ટ પ્રમાણે ઉમેરજો. નાસ્તામાં ખાટો મીઠો સ્વાદ લઈ આવવા માટે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે સિંગનો અધકચરો પાવડર તૈયાર કર્યો છે તેને ઉમેરીને મિક્સ કરી દઈશું. 2 મિનિટ જેવું ખુલ્લું આ રીતના થવા દઈશું. વચ્ચે વચ્ચે ક્યારેક હલાવતા રહીશું. બટેટાના છીણને થતા વાર નહીં લાગે. 1 નાના લીંબુનો રસ અને સાથે ફ્રેશ ઝીણા કાપેલા ધાણા ભાજી ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ તો ટેસ્ટી એવું ફરાળી નાસ્તો કે બટેટાનું શાક
આ સૂકી ભાજી કરતા એકદમ અલગ છે અને ઝટપટ બની જાય તેવો નાસ્તો છે. તો જો તમે સાંજ માટે ફરાળમાં આ નાસ્તો બનાવશો અથવા ઉપવાસ વગર પણ તમે નાસ્તામાં આ બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. આ નાસ્તાને તમે દહીં ચા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.